હાય ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ. આજે આપણે દિવાળી સ્પેશિયલ રેસિપીમાં જોઈશું સુવાડી કેવી રીતે બનાવવાની એની રીત. આ રેસિપી એકદમ સરળ છે, બિલકુલ ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સથી તે ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો એને બનાવવાની શરૂઆત કરી લઈએ. ઇન્ગ્રેડિયન્ટ્સની ડિટેલ્સ અહીંયા મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી છે. સૌથી પહેલાં સુવાડી બનાવવા માટે તેનો લોટ બાંધવો પડશે. લોટ બાંધવા માટે તમે દૂધ અથવા પાણીનો ઉપયોગ કરી શકો છો. અહીંયા હું દૂધનો ઉપયોગ કરી રહી છું. ગેસ ઉપર આ રીતનું એક વાસણ મૂકી દઈશું. તેમાં અડધો કપ દૂધ એડ કરીશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. તેમાં અડધો કપ ખાંડ એડ કરું છું. ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરવાનું છે. ગેસની ફ્લેમને મીડિયમ જ રાખવાની છે અને આ રીતના ચમચીથી તેને હલાવતું રહેવાનું છે. આપણે કોઈપણ જાતની અહીંયા ચાસણી નથી કરવાની, ખાલી ખાંડ ઓગળે ત્યાં સુધી જ આપણે દૂધને ગરમ કરવાનું છે. જ્યાં સુધી દૂધમાં ખાંડ ઓગળે છે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. અહીંયા એક વાસણમાં 2 કપ મેદો લીધો છે. મેદાને આપણે ચાળીને ઉપયોગમાં લઈશું. તેમાં 1 ટેબલસ્પૂન સફેદ તલ એડ કરીશું. તલ ના ભાવતા હોય તો તેનું માપ તમે ઓછું પણ લઈ શકો છો. તેની સાથે અહીંયા 1/4 ટીસ્પૂન ઇલાયચીનો પાવડર એડ કરીશું. આ ઓપ્શનલ છે. તેમાં 2 ટેબલસ્પૂન ગરમ કરેલું દેશી ઘી એડ કરીશું. અહીંયા જે ઘીનું માપ છે તે ગરમ કરેલા ઘીનું મેઝરમેન્ટ છે. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. આ રીતનું મુઠ્ઠી પડતું મોહન આપણે તેમાં એડ કર્યું છે. હવે આપણે જે દૂધ અને ખાંડને ગરમ કરવા મૂક્યા હતા તેને એક વખત ચેક કરી લઈશું. તો અહીંયા આપણે તેને એક વખત ચમચીથી મિક્સ કરીને જોઈ લઈએ. તમે અહીંયા જોઈ શકો છો ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે. હવે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને આ મિશ્રણને કમ્પ્લીટલી ઠંડુ થવા દઈશું. પછી તેનાથી આપણે લોટને બાંધીશું. અહીંયા મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે તેનાથી આપણે લોટ બાંધીશું. એકસાથે બધું એડ નથી કરવાનું, થોડું થોડું એડ કરીને લોટ બાંધીશું. આ રીતના થોડું થોડું એડ કરીને પૂરી કરતાં કઠણ લોટ આપણે તેનો તૈયાર કરવાનો છે. તમને કદાચ આ બધા મિશ્રણની જરૂર ના પડે. તમને કેટલું મિશ્રણની જરૂર પડશે એ મેદાના ટેક્સચર ઉપર ડિપેન્ડ કરે છે. કદાચ તમને બધું પણ જરૂર પડે અથવા થોડું ઓછું પણ જરૂર પડે. આપણે અહીંયા જોઈશું કે આ લોટ બાંધતા કેટલા મિશ્રણની જરૂર પડે છે. તો આ રીતના થોડું થોડું એડ કરતા જઈશું અને પૂરી કરતાં કઠણ લોટ તેનો તૈયાર કરીશું. તો તમે અહીંયા જોઈ શકો છો લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. તેનું આ રીતનું ટેક્સચર આવ્યું છે. હવે હું તમને બતાવી દઉં કે અહીંયા કેટલા મિશ્રણનો ઉપયોગ કર્યો હતો. ટોટલ અહીંયા 2 ટેબલસ્પૂન જેટલું દૂધ અને ખાંડનું મિશ્રણ બાકી રહ્યું છે. હવે આ લોટને 2 થી 3 મિનિટ માટે ખાંડી લઈશું. અહીંયા લોટ ખડાઈને સરસ તૈયાર થઈ ગયો છે. હવે તેમાંથી આપણે લુવા તૈયાર કરીશું. તમારે જે સાઈઝની સુવાડી બનાવવાની હોય એ સાઈઝના અહીંયા લુવા તૈયાર કરવા. પછી આ રીતના તેના ગુલ્લા તૈયાર કરી લઈશું. અહીંયા બધા ગુલ્લા તૈયાર છે. હવે તેને વણી લઈશું. આ રીતના આદની પર એક ગુલ્લું લઈ લઈશું અને તેને એકદમ પાતળી વણી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતની પાતળી સુવાડી આપણે વણી લઈશું. હવે તેને આપણે થોડી ડ્રાય થવા દઈશું. બહુ ડ્રાય નથી થવા દેવાની. ઉપરનું લેયર થોડું ડ્રાય થાય ત્યાં સુધી જ આપણે તેને ડ્રાય કરવા માટે મૂકીશું. તો અહીંયા બીજી પણ સુવાડી વણીને તૈયાર છે. તો તમે અહીંયા જોઈ શકો છો આ રીતનું તેનું ઉપરનું લેયર થોડું ડ્રાય થવું જોઈએ અને પછી જ તેને ફ્રાય કરવાની છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, તેને વધારે પડતું ડ્રાય નથી થવા દેવાનું. હવે તેને આપણે ફ્રાય કરીશું. અહીંયા પહેલેથી જ કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે.
આ રીતના લોટનો ટુકડો એડ કરીને સેજ ચેક કરી લઈશું તેલ બરાબર ગરમ થયું છે કે નહીં. તો તે સારી રીતે ઉપર આવી જાય છે, તે સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે સુવાડીને ફ્રાય કરીશું. તેને સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરીશું. તેને લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી ફ્રાય કરવાની છે. તો આ રીતના બંને તરફ ઉલટાવીને સારી રીતે ફ્રાય કરી લઈશું. જ્યારે તમે ફ્રાય કરીને બહાર કાઢશો તે વખતે થોડી સોફ્ટ લાગશે, પછી થોડી વાર રહીને તે કડક થઈ જશે. તો આ રીતના તેને ફ્રાય કરવાની રહેશે. તો તમે અહીંયા જોઈ શકો છો એ સરસ રીતે ફ્રાય થઈ ગઈ છે. તેને બહાર કાઢી લઈશું. સેમ આવી જ રીતે આપણે બધી સુવાડીને ફ્રાય કરીશું. અહીંયા બધી જ સુવાડી ફ્રાય કરીને રેડી છે. આ સુવાડીને તમે એરટાઇટ ડબ્બામાં ભરીને 15 દિવસ માટે સ્ટોર કરીને યુઝ કરી શકો છો. આઈ હોપ ફ્રેન્ડ્સ તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરીથી મળીશું એક નવી રેસિપી સાથે.